नमस्ते। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वे ने। जय श्री कृष्ण। 22 जन છે તો ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 11, જેનું નામ છે વિરાટ સંદર્શન યોગ, વિરાટ રૂપ અથવા તો વિશ્વરૂપ દર્શન. આમાં ભગવાન શ્રી કૃષ્ણના આપણને વિશ્વરૂપના દર્શન થશે. હવે આ અધ્યાયમાં અર્જુન કોઈ પ્રશ્ન નથી કરતો, પરંતુ શરણાગતિ રૂપે જે આગળ વધારતા અર્જુન કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, જે અધ્યાય 10માં ભગવાન શ્રી કૃષ્ણ બધી જ સમરાઇઝ કરીને કહે છે કે મેં આ જોયું, આ પ્રમાણે છે, બધું માનું છું, બધું સ્વીકારું છું, અને એ પ્રમાણે. પછી 11માં અધ્યાયમાં પહેલા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયનો ઉપદેશ મને આપ્યો છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગ અને 10મો અધ્યાય વિભૂતિ યોગ બંનેના સ્ટાર્ટિંગમાં કહે છે કે હવે હું તને ઉચ્ચતરમાં ઉચ્ચતર જ્ઞાન દેવા જઈ રહ્યો છું. અને પછી 10મા અધ્યાયમાં કહે છે કે જે મેં જ્ઞાન અત્યાર સુધી આપેલું છે એના કરતાં પણ વધારેનું વિશેષ જ્ઞાન હું તને દેવા પ્રદાન થઈ રહ્યો છું. તો આ રીતે અર્જુન પણ ત્યારે એડમિટ કરે છે કે આપે જે અત્યંત ગુહ્ય એટલે કે બહુ જ સિક્રેટ અથવા ગોપનીય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે, કારણ કે બધું જ્ઞાન જે છે આધ્યાત્મિક દુનિયાનું જ્ઞાન હતું. એટલે એ જાણ્યા પછી હવે અર્જુન કહે છે તે શ્રવણ કરીને, એટલે કે તે સાંભળીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. જે અર્જુનને પહેલા અધ્યાયમાં બધો મોહ હતો કે ભાઈ હું બધા સામે કેવી રીતે લડું, કરુણા હતી, બધાને એમ લાગતું હતું કે મને કે આનંદ નહીં મળે, પોતે પાપહીનતાથી થતો હતો કે ભાઈ મારે ગુરુની અથવા મારા પિતાના પિતા બધાની હત્યા કરવી પડશે, આ બધો મોહ એના મનમાં હતો. હવે પોતે કહે છે કે આ બધો મારો મોહ જે છે, આકર્ષણ છે, બધું મારું દૂર થઈ ગયું છે. હજી બીજા શ્લોકમાં કહે છે, બીજા ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે. હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પાસે અર્જુન વિનંતીથી કહે છે કે અત્યાર સુધી આપે જે મને કીધું એમાં મને જે પહેલા તો બધું એડમિટ કરી લીધું ગયા અધ્યાયમાં, હજી પણ ઓર થોડુંક વિસ્તારથી કહે છે કે ભાઈ બધા જીવોની ઉત્પત્તિ અને બધાનો લય એટલે કે વિનાશ કેવી રીતે થાય છે એ મેં સરસ રીતે વિસ્તારપૂર્વક આપની પાસેથી સાંભળ્યો અને એ હું સમજી ગયો છું. અને હજી કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણને કે આપનો અક્ષય મહિમાનો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે એનો મહિમા બતાવે છે, ઐશ્વર્ય બતાવે છે 9મા અને 10મા અધ્યાયમાં કે હું અહીંયા છું, આવી રીતે છું, હું આ જગ્યા આટલો પ્રેઝન્ટ છું, એ બધું જોયા પછી અર્જુન કહે છે કે આપના અક્ષય મહિમાને પણ અનુભવી રહ્યો છું, એટલે કે ફીલ કરી રહ્યો છું. પછી કહે છે, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. એટલે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે કીધું એ જ રીતે બધું વાસ્તવિક રૂપે, વાસ્તવિક સ્વરૂપ રૂપે, વાસ્તવિક જ્ઞાન રૂપે અને વાસ્તવિક જે ભગવાન શ્રી કૃષ્ણને જે ઐશ્વર્ય હતો એ બધું અર્જુન કહે છે કે હું મારી સામે એ રીતે જોઈ રહ્યો છું. એટલે હવે જે અર્જુનની છે ને જોવાની દ્રષ્ટિ થોડી ચેન્જ થઈ ગઈ. અત્યાર સુધી બંને મિત્ર અને એવી રીતે હતા, ગુરુ શિષ્ય રીતે હતા, અને હવે જ્યારે ભગવાનનું વિશે બધું સાંભળી લીધું, ઐશ્વર્ય સાંભળી લીધું, ભગવાન શ્રી કૃષ્ણ વિશે વધારાનું જ્ઞાન બધું સાંભળી લીધું, ત્યારે હવે જોવાની એની દ્રષ્ટિ થોડી ચેન્જ થઈ. એટલા માટે અહીંયા અર્જુન કહે છે કે હવે હું આપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. પહેલા બી ભગવાન શ્રી કૃષ્ણની સામે તો હતા જ અને સામે જ ઉભા રહીને બધું એને જ્ઞાન પ્રદાન કરી રહ્યા હતા. તો ત્યારે તો ક્યારેય અર્જુન નથી બોલતો, પણ અત્યારે શું કામ બોલે છે? કારણ કે આ બધું જોયા પછી આપણી થોડી જોવાની દ્રષ્ટિ ચેન્જ થઈ જાય. એ રીતે અર્જુન કહે છે હવે હું મારી સમક્ષ આપને એ રીતે જોઈ રહ્યો છું. તેમ છતાં આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો આ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપમાં હું દર્શન કરવા ઈચ્છું છું. એટલે અર્જુન હવે ભગવાનને કહે છે કે તેમ છતાં બી
હું એ એકચ્યુઅલી જે તમે વિશ્વ સ્વરૂપ જે દેખાડવા માંગો છો અથવા જે તમે વર્ણન કર્યું સરસ રીતે એને હું જોવા માંગુ છું. એટલે કે વિનંતી કરે છે અને પોતાનો એક પ્રેમ ભાવરૂપી ભગવાન શ્રી કૃષ્ણને અરજી કરે છે કે ભાઈ જો હવે હું એને જોવા લાયક હો તો મને આપો. એ જ ને શ્લોકમાં કહેશે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપ દર્શન આપો. એટલે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણની સામે અર્જુન કેટલું વિનમ્રપૂર્વક, વિનયપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને અરજી કરે છે, વિનંતી કરે છે કે જો આપ મને એને લાયક ગણતા હોત તો, અને જો હું એને લાયક હોઉં તો કૃપા કરીને મને આપના એ વિશ્વરૂપના દર્શન આપ કરાવો. હવે નોર્મલી આપણે છે ને ક્યારે બી જેમ કે આપણે દુકાનમાં ગયા, શોપિંગ કરવા ગયા, માની લો મોબાઈલ લેવા ગયા, તો મોબાઈલ લેવા વાળા દુકાનવાળા આપણને શું કે, મારી પાસે આટલા અલગ અલગ બ્રાન્ડના મોબાઈલ છે, આટલા આટલા અલગ ફીચર્સ વાળા મોબાઈલ છે, આટલા આટલા અલગ ક્વોલિટી વાળા મોબાઈલ છે, આટલા આટલા અલગ અલગ પ્રાઇસ વાળા, રેન્જ વાળા મોબાઈલ છે. પછી આપણે શું કહીએ, ઠીક છે, મને આ વાળો મોબાઈલ દેખાડ. તો એવી જ રીતે પણ અર્જુન અહીંયા કહે છે કે આપે જે બધું વર્ણન કર્યું એ વર્ણન કર્યાના હિસાબે આપ જો મને લાયક સમજતા હો તો કૃપા કરીને મને એ આપનું વિશ્વરૂપ દર્શન દેખાડો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને એ વિનંતી કરે છે. હવે પછી જોઈએ આપણે 5મા અને 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારું ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણવાળા રૂપોને જો. હવે જેવું અર્જુન વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણને, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એક પળ બી રોક્યા વગર પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. અને એ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે કે હે અર્જુન, તું આ રીતે મારા સેંકડો હજાર પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી પોતાનું વિશ્વરૂપ દર્શન ધારણ કરી લીધું છે અને હવે આપણે બી હવે એને સરસ રીતે જોવા જઈ રહ્યા છીએ. ત્યાર પછી 7મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા હૃદયમાં, દેહમાં જો. જો તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જે જોવા ઈચ્છતો હો તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એ અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુનને કહે છે કે ભાઈ તું પાસ્ટનું અથવા ભવિષ્યનું અને અત્યારનું જે સામે છે એ સેકન્ડ જરાક સોરી, જરાક ડિસ્ટર્બ થયું હતું. ઓકે, હા. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુનને કહે છે કે જે પાસ્ટમાં બી જે થઈ ગયું એ અત્યારે જે થઈ રહ્યું છે અને ભવિષ્યમાં બી જે કંઈ થવાનું છે એ બધું તું અત્યારે મારી સાથે અહીંયા જોઈ શકશે. એક જ રીતે, એક જ મારા દેહમાં તને બધું જ ચીજ દેખાશે. અને સાથે સાથે એમ બી કહે છે કે સ્થાવર તથા જંગમ એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, બધી ચીજ જેટલી બી આ ભૌતિક દુનિયામાં બધું જે છે એ બધું તને અહીંયા એક જ જગ્યાએ દેખાશે. પછી આમ કીધા પછી ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડે છે કે અર્જુનને તો આ નોર્મલી આંખે દેખાશે નહીં. એટલા માટે કહે છે, પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. હવે જેમ કે 4થા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું વિશ્વરૂપ દેખાડવાનું શરૂ કરી દીધું અને અર્જુનને કહે છે કે તું આ જો, ભવિષ્યનું જો, વર્તમાન જો, પાસ્ટનું બી જોઈ શકસ, બધી ચીજ જોઈ શકસ. પણ હવે ભગવાન શ્રી કૃષ્ણને લાગે છે કે ભાઈ કારણ કે અર્જુન ખાલી આંખ ચોળવતો, તેને કઈ દેખાઈ નહોતું રહ્યું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તને તારી આ વર્તમાન આંખથી દેખાશે નહીં. એટલા માટે હું તને દિવ્ય નેત્રો પ્રદાન કરું છું કે જે દ્વારા તું મારા યોગ ઐશ્વર્યને જોઈ શકીશ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પછી ત્યારે દિવ્ય ચક્ષુ અર્જુનને પ્રદાન કરે છે અને એ દિવ્ય ચક્ષુ દ્વારા અર્જુન શું શું જોવે છે એ વિશ્વરૂપ દર્શનમાં હવે પોતાની આંખે, પોતાના મોઢે, પોતાના શબ્દો દ્વારા વર્ણવશે કે જે આપણે અનુભવી શકશું અથવા એને આપણે વર્ચ્યુઅલી જોઈ શકશું. બધાને મ્યુટ કરી દઉં છું. આપ સૌ બધા પોતપોતાને મ્યુટ કરી દેજો. તો હવે અહીંયા પણ આપણી પાસે ડેફિનેટલી એવા કોઈ દિવ્ય ચક્ષુ કે દિવ્ય નેત્ર છે નહીં, પણ આપણે પણ ભગવાનને એવા જ ભાવથી, એવી જ લાગણીથી, એવી શ્રદ્ધાથી આપણી અંતરાત્મામાં આપણે એને જોવાના છે. તો હવે આપણે કોશિશ કરીએ એ રીતે જે અર્જુન બધું વર્ણવશે એ રીતે આપણી અંતરાત્મામાં આપણે ભગવાનને જોવાની કોશિશ કરીએ.
અહીં આપણે આ દિવ્ય ચક્ષુ આપણે સમજી લેવાના છે કે આપણને મળી ગયા છે, અને એ રીતે હવે આપણે જે પ્રમાણે અર્જુન વર્ણવશે આપણે ભગવાનને જોવાની અથવા સમજવાની કોશિશ કરશું આપણે. હવે એ જ રીતે ત્યાં બીજી બાજુ લાઈવ ટેલિકાસ્ટ ચાલી રહ્યું હતું. તો એ પ્રમાણે 9મા શ્લોકમાં હવે સંજય બોલે છે, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનના પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. હવે આ બધી ચીજ સંજયને બી દિવ્ય ચક્ષુ પ્રદાન હતા. આપણે પહેલા અધ્યાયમાં જે સમજી ગયા હતા વેદવ્યાસ મુનિની કૃપાથી, અને એ દિવ્ય ચક્ષુ દ્વારા એ સંજય પણ આ વિશ્વરૂપ દર્શન જોવે છે અને નિહાળી શકે છે. અને એ જોઈને અને ધૃતરાષ્ટ્રને એ પૂરેપૂરું વર્ણવે છે અને કહે છે કે આ રીતે ભગવાને શ્રી કૃષ્ણે પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવ્યું, અને જે આપણી સામે અત્યારે હું વર્ણવું છું. હવે અહીંયા એક આપણને પ્રશ્ન ઉઠે કે અર્જુન શું કામે ભગવાન શ્રી કૃષ્ણને વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે વિનંતી કરે છે, અને ભગવાન શ્રી કૃષ્ણ શું કામે વિશ્વરૂપ દર્શન દેખાડે છે. તો સૌ પ્રથમ તો છે ને આપણે એક એવિડન્સ થઈ જાય છે, એક પ્રૂફ થઈ જાય છે કે ભગવાનનું આવું વિશ્વરૂપ દર્શન હોય, અને એ ભગવાન પોતે શ્રી કૃષ્ણ પોતાના મુખેથી જ્યારે આ બધું વર્ણવે છે અને એને પ્રૂફ તરીકે એવિડન્સ તરીકે પોતાનું વિશ્વરૂપ દર્શન અર્જુનને દેખાડેવી છે. એટલે કે એ એક આપણે પૂરેપૂરું સંપૂર્ણ રીતે આપણે સાબિતી તરીકે, એવિડન્સ તરીકે, પ્રૂફ તરીકે આપણે કહી શકીએ કે ભગવાનનું પણ વિશ્વરૂપ દર્શન છે કે જે અર્જુને જોયું હતું, સંજયે જોયું હતું અને ભગવાન શ્રી કૃષ્ણએ પોતે દેખાડ્યું હતું. હવે બીજું રીઝન એ છે કે માની લો આજની તારીખમાં બી આપણે ઘણા એવા આપણે સો કોલ્ડ બધા ભગવાન પોતાને માનીને ઊભા થઈ જાય છે અને પોતાને ભગવાન માનીને બેસે છે. તો હવે જ્યારે આપણી સામે બી આવા કોઈ મનુષ્ય કે કોઈ આવે અને પોતાને કહે કે હું આમ ભગવાન છું, આવી રીતે છું, તો આપણે બી એને એઝ અ ટેસ્ટ રૂપી એને આપણે કહી શકીએ કે તમારું બી મને વિશ્વરૂપ દર્શન દેખાડો, જે પ્રમાણે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કીધું એ પ્રમાણે. તો એક બીજી ચીજ આ પણ થઈ શકે છે આપણે કે આવા કોઈ આપણે માની લો ધોતારા અથવા કોઈ એવા ખોટા જે વ્યંગ વાળા અથવા જે દેખાડો કરવા વાળા કોઈ હોય, તો આપણે બી એને એ પ્રમાણે કહી શકીએ કે દેખાડ તારું અને વિશ્વરૂપ દર્શન, ત્યારે જઈને માનીએ કે ઠીક છે તું બી ભગવાન છો. અને ત્રીજું એક રીઝન એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં એક શ્લોકમાં કહે છે કે બધું મારું યોજના રૂપ બધું થઈ રહ્યું છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ એમાં બધા મોટા મોટા યોદ્ધાઓના નામ બી લેશે કે જો બધાને તું માર્યા થઈ ગયેલા, જો બધા ઓલરેડી મરી ગયા છે, તારે નિમિત્ત બનવાનું છે, એટલા માટે ઉભો થા, બાણ ચલાવ અને એ લોકોને માર. બાકી બધા ઓલરેડી હણાઈ ગયા છે, અને જે બધું થઈ રહ્યું છે એ પોતાની યોજના પ્રમાણે બધું થઈ રહ્યું છે. તો આ પણ ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને સાબિતી રૂપે કહે છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં કીધું હતું કે હું ક્યારે, કેવી રીતે અને શું કામે અવતરિત થાઉં છું. તો એ પોતાનો જે ઓબ્જેક્ટિવ લઈને ભગવાન શ્રી કૃષ્ણ જે અવતરિત થયા હતા એ પણ અહીંયા પરિપૂર્ણ થાય છે આ યુદ્ધ દ્વારા. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મુખેથી કહે છે કે મારા યોજના રૂપ પ્રમાણે થઈ રહ્યું છે. તો આ પણ આપણે એક ત્રીજું રીઝન રહી શકીએ કે ભગવાન શું કામે ત્યારે વિશ્વરૂપ દર્શન અર્જુનને દેખાડ્યું. હવે આ પ્રમાણે ડેફિનેટલી સંજય બી ત્યાં ધૃતરાષ્ટ્રને કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. હવે આગળ જોઈએ આપણે. હવે 10મા અને 11મા શ્લોકમાંથી લઈને અર્જુન જે છે આખું સરસ પોતાનું વિશ્વરૂપ દર્શન જે જોઈ રહ્યો હતો ભગવાન શ્રી કૃષ્ણમાં ત્યાં એ વર્ણવે છે કે જે આપણે એના શબ્દો દ્વારા આપણે આપણી અંદરમાં, આપણે અંતરાત્માની અંદરમાં ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શનની ઝાંખી મેળવવાની કોશિશ કરશું. તો કે છે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, એટલે કે ઘણા બધા મુખો, મોઢાઓ ને બધું, અસંખ્ય નેત્રો, જેટલા મોઢા હોય બધા એટલા એનાથી ડબલ નેત્રો એટલે આંખો, તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. હવે ડેફિનેટલી આશ્ચર્યમય શું કામે? કારણ કે આ બધું જે વિશ્વરૂપ દર્શન હતું એ પહેલી વાર દેખાડવા જઈ રહ્યા હતા ભગવાન શ્રી કૃષ્ણ. આજ સુધી કોઈને દેખાડ્યું નતું ભગવાન શ્રી કૃષ્ણ, જે ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં એક શ્લોકમાં કહેશે કે તું આ પ્રથમ વાર જોઈ રહ્યો છો અને આજ સુધી કોઈએ જોયું બી નથી. એટલા માટે ડેફિનેટલી એ આશ્ચર્યમય હતું. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું. બધા ડેફિનેટલી અલગ અલગ દિવ્ય આભૂષણો, વસ્ત્રોને બધાથી પહેરેલા હતા બધા ભગવાન શ્રી કૃષ્ણ, તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. હવે જેટલા બધા દેવી દેવતા હોય, બધા દેવી દેવતાનું એક એક શસ્ત્ર હોય છે અને એક એક માનીતું પ્રાણી બી હોય છે. કોકનું માની લો ઉંદર હોય, કોકનું આપણે સિંહ હોય, કોકનું સર્પ હોય, એવી રીતે બધાના અલગ અલગ પ્રાણીઓ હોય છે અને એવી રીતે બધા અલગ અલગ શસ્ત્રો હોય છે. કોકનું ત્રિશુલ હોય છે, કોકની ગદા હોય છે, કોકનું કંઈક બીજું હોય છે, એવી રીતે. તો એ પ્રમાણે અર્જુન ત્યાં બધા અલગ અલગ વસ્ત્રોથી શોભતું અને અલગ અલગ બધાના શસ્ત્રોથી બી સજ્જ થઈને એ પ્રમાણે જોવે છે.
તે દેવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું. ડેફિનેટલી બધાના દેવી દેવતાના માળામાં દેવી પ્રકારની બધી માળાઓ બી હોય એ પણ અહીં જોવે છે. અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. એટલે કે અર્જુનની પ્રમાણે ત્યારે બધી સુગંધો બી પ્રમાણે મેળવી શકે છે. ડેફિનેટલી જે માળાઓ હોય બધી દિવ્ય હતી એની તો સુગંધ હોય, પણ સાથે સાથે જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે ચંદન, આપણે ક્યારેક ચંદનનો બી ટીકો કે એવું બી કાંઈ બી કરીએ છીએ તો બી આપણને કેટલી સરસ એમાંથી સ્મેલ નહીં આવતી હોય છે. તો અહીંયા અર્જુનના કહેવા પ્રમાણે બધા દેવી દેવતાઓ અને બધા ભગવાન અને ભગવાન શ્રી કૃષ્ણનું પણ વિશ્વરૂપ બધું સરસ મજાના એવા દ્રવ્યોથી વિલેપન વાળું હતું, અથવા એવા કંઈક ને કંઈક પદાર્થો લગાડેલા હતા જેનાથી બહુ સરસ સુગંધ ને બધું આવતું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. બધું આ ડેફિનેટલી તેજમય હતું, પ્રકાશમય હતું, અસીમ એટલે કે જેની કોઈ સીમા નહોતી, અને સર્વવ્યાપક એટલે બધે હતું. ઉપર નીચે આજુબાજુ આગળ પાછળ આપણે જેમ કહીએ ને કે 10 દિશામાં હતો. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ઈશાન, નૈઋત્ય, વાયવ્ય, અગ્નિ, ઉપર અને નીચે, એમ 10 દિશા તરફ અર્જુન ખાલી ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન જ જોઈ રહ્યો હતો. પછી કે છે 12મા શ્લોકમાં, આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દૈદિત્યમાન સમાન થઈ શકે. હવે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણનું જે વિશ્વરૂપ તેજ અથવા પ્રકાશમય હતું એને વર્ણવતા અર્જુન એક કમ્પેરિઝન આપે છે. એ કમ્પેરિઝનમાં શું કહે છે કે એક નહીં, બે નહીં, 10 નહીં, 100 નહીં, પણ હજારો સૂર્ય જો આકાશમાં એક સાથે ઉગે અને એનો જે પ્રકાશ હોય અથવા તો એનો જે તાપ હોય અને એનાથી જે આપણે અજવાળું હોય અથવા તો એનાથી જે આપણે તેજ મળે, એ તેજ કરતા કદાચ એ 1000 સૂર્યવાળું તેજ ભગવાનના આ જે વિશ્વરૂપની સામે જે તેજ છે એની કદાચ એ સરખામણીમાં કરી શકે. એટલે કે હજારોના હજારો સૂર્ય એક સાથે ઉગે, એટલું બધું એ તેજસ્મય હતું. હવે આપણે ડેફિનેટલી જોઈ શકીએ છીએ કે આજે આપણે જે લોકો સૂર્ય નમસ્કાર નહીં કરતા હોય, લોકોને રેગ્યુલર પ્રેક્ટિસ હોય એટલે ઠીક છે, એ લોકો કદાચ અડધીથી 1 મિનિટ કે 1.5 મિનિટ સુધી સૂર્યની સામે સતત કન્ટિન્યુઅસલી ખુલ્લી આંખે જોઈ શકે. બાકી જો આજે કોઈ સૂર્ય નમસ્કાર ન કર્યા હોય અને ઉગેલા સૂર્ય સામે સવારના પૂરમાં જોવે, પૂરા ઉગેલા સૂર્યની સામે તો થોડા જોવા બી ન જોઈએ, કદાચ આંખને ડેમેજ બી કરે, પણ જો ઉગતા સૂરજને બી આપણે કહીએ ને કે ભાઈ અડધી મિનિટ કે 1 મિનિટ બી આપણે કે સામે જોવું બહુ મુશ્કેલ છે. આપણી આંખો તરત અંજાઈ જાય અને આપણને આમ બધું આમ થોડુંક પછી આપણે આંખ બંધ કરીને પાછી ન્યુટ્રલ આંખમાં આપણે લાવવી પડે, નહીં તો આપણને કંઈ દેખાય નહીં. તો આ રીતે જેને સૂર્ય નમસ્કારની પ્રેક્ટિસ હોય એ લોકો થોડું ઘણું 1, 1.5 કે 2 મિનિટ સુધી જોઈ શકે છે, એ પણ કન્ટિન્યુઅસ પ્રેક્ટિસ દ્વારા. તો અહીંયા તો અર્જુન છે ને એક નહીં પણ એવા હજારો સૂર્યની કમ્પેરિઝન મૂકે છે કે એટલું તેજસ્મય, એટલું તેજસ્વી અને એટલું પ્રકાશમય એ પ્રમાણે ભગવાનનું વિશ્વરૂપ દર્શન અર્જુન જોઈ રહ્યો હતો. તો ડેફિનેટલી એની પાસે દિવ્ય ચક્ષુ હતા એટલે એ ડેફિનેટલી બધું એ પ્રમાણે જોઈ રહ્યો હતો. હવે આના સંદર્ભમાં છે ને એક આપણને હજી એક ચીજ કહું, રોબર્ટ ઓપેનહાઇમરનું કદાચ નામ આપણે સાંભળેલું હશે, કે જેણે એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો. હવે જ્યારે એણે એટમ બોમ્બને બધાને શોધ કરી લીધી પછી એનો એક ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો, ત્યારે એમણે કીધું કે ભાઈ શ્રીમદ ભગવદ્ ગીતાના આ શ્લોક વાંચીને મને પ્રેરણા મળી કે એટમ બોમ્બ નામની બી કોઈ ચીજ એવી હું બનાવી શકું છું અને એટલો મોટો પ્રલયને બધું બી સર્જી શકે છે. પછી ડેફિનેટલી કેવો પ્રલય સર્જી શકે છે એ વર્ણવવા માટે બી એ ઇન્ટરવ્યુમાં એ કહે છે કે આ શ્લોકનો એક રેફરન્સ આપશે જે આપણે આગળ જોશું આ અધ્યાયમાં, કે આ કેવો મોટો વિનાશ સર્જી શકે છે દુનિયામાં. તો ડેફિનેટલી આજે આપણે જાણીએ છીએ કે એટમ બોમ્બ અને ન્યુક્લિયર બોમ્બ કેટલો મોટો વિનાશ સર્જી શકે. જાપાનમાં એકવાર આપણે એટમ બોમ્બનો થયો તો એટેક, એના ઉપરથી આપણને કેટલો મોટો પ્રલય સર્જાનો એ બધું આપણે હિસ્ટ્રીમાં વાંચી ગયા છે. અને આજની તારીખમાં ઘણા બધા કન્ટ્રીઓ પાસે અત્યારે એટમ બોમ્બ ને ન્યુક્લિયર બોમ્બ આવી ગયા છે. જો બધાની બુદ્ધિ ફરી જાય તો કદાચ કેવો મોટો વિનાશ સર્જાય ખબર નહીં આપણને. તો હવે આપણે જોઈએ 13મા શ્લોકમાં અર્જુન કહે છે, તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનેક આવિર્ભાવોનું દર્શન થયું. હવે આ શ્લોકને આપણે થોડોક સરસ રીતે સમજી લઈએ. આમાં અર્જુન કહે છે કે તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં, બરાબર, એક જ સ્થાનમાં એટલે એક જ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર, એક જ પર્ટિક્યુલર જગ્યા ઉપર રહેલા સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત. હજારો ભાગોમાં વિભક્ત એટલે શું? હજારો ભાગમાં ડિવાઇડેડ થયેલા બ્રહ્માંડના
અનંત આવિર્ભાવોનું દર્શન થયું. એટલે કે આજે આખું બ્રહ્માંડ જે છે, આ બ્રહ્માંડના એને ઘણા બધા નાના નાના પાર્ટ ને બધું ત્યાં દેખાય છે. અને એ બધા આવિર્ભાવોનું એ દર્શન ત્યાં એક જ પર્ટિક્યુલરલી જગ્યાએ એ ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપ દર્શનમાં જોઈ રહ્યો હતો. એટલે કે આપણે હોઈ શકે જે પ્રમાણે આ શ્લોકમાં વર્ણવે છે, આપણે તો ખાલી એક આવા બ્રહ્માંડને કે એક આવી ગેલેક્સીને કે એક આવી સૂર્યમાળાને અથવા પ્લેનેટરી સિસ્ટમને જાણીએ છીએ. તો આવા કેટલા બ્રહ્માંડ હશે, એ બધા બ્રહ્માંડ અર્જુનને બધા અલગ અલગ ડિવાઇડેડ થયેલા ભગવાન શ્રી કૃષ્ણના એક જ જગ્યાએ જોવા મળે છે. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનું જે વિશ્વરૂપ દર્શન હતું, એમાં જઈને બધા અલગ અલગ કેવા કેવા બધા બ્રહ્માંડોના બી દર્શન થઈ રહ્યા હતા. હવે પછી 14મા શ્લોકમાંથી અર્જુન થોડો મૂંઝાવા લાગે છે અને ક્યારે કહે છે, ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. એટલે હવે આ બધું ચીજ ડેફિનેટલી પહેલી વાર જોયું હતું. આશ્ચર્યમય હતું, સાથે સાથે રોમાંચિત બી હતું, અને પ્લસ હવે મૂંઝાય છે શું કામે? કારણ કે હવે એને લાગે છે કે ભાઈ આ બધું આખું જે વિશ્વરૂપ ને બધું જોઉં છું, એમાં મારા મિત્ર જે ભગવાન શ્રી કૃષ્ણ છે એ ક્યાં છે? જે ભગવાન મિત્ર મારી સામે ઉભા હતા, જેમાં કે છે પહેલા શ્લોકમાં, આપને હું સમક્ષ જોઈ રહ્યો છું, આપનામાં જો બધા દર્શન કરી રહ્યો છું, એ ક્યાં વયા ગયા? એટલા માટે થોડો ઘણો મૂંઝાય છે. જે હોય ને, આપણે એક એક્ઝામ લઈએ કે માની લો આપણે નાના હોઈએ ત્યારે આપણે ટ્રેનમાં કે એમાં મુસાફરી કરતા હોઈએ અને આપણા ફાધર મધર ને બધા આપણે સાથે હોઈએ. હવે કોઈ સ્ટેશન આવે ત્યાં આપણને કોઈ બલૂન કે કંઈક લેવાની ઈચ્છા થાય એટલે આપણે પપ્પા જઈને બલૂન લેવા જાય. હવે એ ટાઈમમાં માની લો ગાડી જરાક ઉપડી ગઈ, પપ્પા ચડી ગયા હોય બલૂન લઈને, પણ એ ગાડી શરૂ થઈ ગઈ ને આવવામાં મોડું થઈ જાય, તો આપણે કેવા મૂંઝાઈ ગઈએ? ગાડી શરૂ થઈ ગઈ, ગાડી શરૂ થઈ ગઈ, પપ્પા ક્યાં આવ્યું ગયા? પપ્પા તો આવ્યા નહીં, પપ્પા આવ્યા નહીં, પપ્પા ક્યાં છે? આપણે કેવા મૂંઝાઈ જઈએ? આ રીતે અર્જુનને એવી મૂંઝાયેલી સ્થિતિ લાગે છે કે મારા ભગવાન શ્રી કૃષ્ણ જેને હું સામે જોતો તો એ ક્યાં છે આખા વિશ્વરૂપ દર્શનમાં? એટલા માટે અહીંયા કહે છે કે ત્યારે મૂંઝાયેલો, આશ્ચર્યચકિત તેમજ રોમાંચિત થયેલો અર્જુન પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવે છે અને હાથ જોડીને પરમેશ્વરની સ્તુતિ કરે છે. હવે સ્તુતિ કરતા કરતા પણ ભગવાન શ્રી કૃષ્ણને એ સરસ રીતે વર્ણવે છે, જે આપણે હવે હજી ઓર આગળ સમજીએ. તો 15, 16 અને 17મા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. સર્વ દેવોને એટલે શું? બધા દેવી દેવતાઓને ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપમાં જ સાથે એકત્રિત થયેલા જોઈ રહ્યો હતો. અને સાથે સાથે શું કહે છે કે વિવિધ જીવોને. હવે આપણે જાણીએ છીએ કે 84 લાખ ટાઈપની યોનિ હોય છે. હવે હોઈ શકે અર્જુને ત્યારે બધા જીવોને જોયા ન હોય, ઘણી વાર એને સામે ન જોયા. આજે પણ આપણે 84 લાખમાંથી કેટલા જીવોને જોયા હશે? ઘણા ગાંઠા કદાચ હજારો જીવોને જોયા હશે. બધા જીવોને તો આપણે જોયા બી નહીં હશે. તો એ રીતે પણ અર્જુન કહે છે કે હું વિવિધ જીવોને આજે પ્રથમવાર આપનામાં જોઈ રહ્યો છું, એકત્ર થયેલા જોઈ રહ્યો છું, કે જેણે આજ પહેલા બધા એવા જીવોને બી જોયા નહોતા. ખાલી એને મનુષ્ય અથવા બીજા થોડા ઘણા જીવો અથવા પ્રાણીઓને જોયા હોય, પણ અહીંયા બધા પ્રકારના વિવિધ જીવોને જોવે છે. એ કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. એમાં ભગવાન અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપ દર્શનમાં બ્રહ્માજી અને શિવજીના બી દર્શન થાય છે, અને સાથે સાથે સર્વત્ર મહર્ષિઓ, ઋષિ મુનિઓ જે બધા હતા એ બધાના બી એમાં દર્શન થાય છે. અને પછી કે છે કે દિવ્ય સર્પો એટલે કે આપણે જાણીએ છીએ કે વાસુકી અને શેષનાગ દિવ્ય સર્પો છે, એ બધાના બી દર્શન એમાં થાય છે. પછી હજી 16મા શ્લોકમાં કહે છે, હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપક છે. ડેફિનેટલી આટલી બધા બોડીઝ, આટલા બધા જીવ્સ ને બધું દેખાય છે, તો એની સાથે બધા અનેક હસ્ત, ઉદર, પેટ, મુખ, ચક્ષુઓ બધું બી સાથે દેખાય છે. અને જે અંતવિહીન છે, જેનો કોઈ અંત નથી. આપમાં ના અંત દેખાય છે, ના મધ્ય અને ના આદિ. એટલે કે આમાં એને શરૂઆત બી નથી દેખાતી, મધ્ય બી નથી દેખાતો, અંત બી નથી દેખાતો. આપણે જેમ ઘણીવાર શું છે, બહુ મોટું વિશાળ મ્યુઝિયમમાં ને બધામાં ગયા હોય તો બધી જગ્યાએ ડાયરેક્શન પોઈન્ટ તરીકે હોય કે તમે અહીંયાથી શરૂ કરો, આ રીતે આવી તમે ફરશો તો અહીંયા તમે એન્ડ પોઈન્ટ ઉપર આવી જશો. તો અહીંયા તો શું છે, અર્જુન આમ જોવે છે, આમ જોવે છે, આમ જોવે છે, બધે જોવે છે. એને ક્યાંથી શરૂ કરવું ને ક્યાં ખતમ કરવું એ જ એને સમજાતું નથી. એટલા માટે અર્જુન કહે છે કે ન તો આપનામાં મને અંત દેખાય છે, ન મધ્ય દેખાય છે, ન આદિ દેખાય છે. એટલે ન શરૂઆત, ન મધ્ય, ન આદિ. આ રીતે પછી અર્જુન કહે છે. હવે 17મા શ્લોકમાં કહે છે,
આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. ડેફિનેટલી એ જ એટલું બધું તેજ છે, જેમાં અર્જુને હજારો સૂર્યની સાથે સરખામણી કરી, તો આવી રીતે આટલું તેજમય જે હોય તો કેટલું દુષ્કર હોઈ શકે. કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્ય ના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. બધે જ આખું તેજ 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 જ ફેલાયેલું છે. તેમ છતાં અનેક મુકટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરી રહ્યો છું. એટલે કે તેમ છતાં એટલે કેવી રીતે કરી રહ્યો છે? કારણ કે એની પાસે દિવ્ય ચક્ષુ છે, અને એ દિવ્ય ચક્ષુ દ્વારા ભગવાનના મુકટો, ગદાઓ, ચક્રથી બધાને સરસ રીતે નિહાળી રહ્યો છે અને આપણી સમક્ષ અત્યારે વર્ણવે છે, કે જેથી કરીને આપણે પણ આપણી અંદર ઇમેજિન કરી શકીએ એવું ભગવાનનું વિશ્વરૂપ દર્શન આપણે પોતે અંદર પ્રગટાવી શકીએ, અથવા તો આપણે એમના દર્શનનો લાભ લઈ શકીએ. હવે 18, 19, 20, 21 શ્લોકમાં હજી અર્જુન આગળ વર્ણવે છે, આપ જ પરમ આદ્ય ધ્યેય છો, આપ જ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર આશ્રય છો, આપ જ અવ્યય તથા પુરાણ પુરુષ છો, આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો, આ જ મારો મત છે. આ રીતે અર્જુન જે આ બધું ચીજ આપણે ઓલરેડી જાણી ગયા છે, એ બધી ચીજ ફરીથી પાછી એડમિટ કરે છે અને કહે છે કે આ જ મારો મત છે. પછી 19મા શ્લોકમાં કહે છે, આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. એટલે કે ડેફિનેટલી બધાથી ઉપર છે, ના તો એનું શરૂઆત છે, ના મધ્ય છે, ના અંત છે, કાંઈ નથી, પણ બધાથી રહિત છે, એટલે કે બધાથી ઉપર છે. આપના યશ અનંત છે, એટલે કે આપનું યશ બી અનંત છે, એટલે કે સીમાલેસ છે, એન્ડલેસ છે, ઇન્ફાઇનાઇટ છે. આપની અસંખ્ય ભુજાઓ છે અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. અહીંયા અર્જુન શું કહે છે કે સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખોમાં છે. એટલે કે આપની જે આંખો છે એને ઉપમા આપે છે સૂર્ય અને ચંદ્રની. હવે એ ઉપમામાં તો આપણે શું સમજવાનું છે કે સૂર્યના રૂપે આપ પ્રકાશ બી આપો છો, સૂર્યના રૂપે આપ તેજ બી આપો છો, અને ચંદ્ર રૂપી આપ રાત્રિ બી આપો છો, અને ચંદ્ર રૂપી આપ શીતળતા અને છાંયો બી આપો છો. સૂરજ આપણને દિવસ આપે, ચંદ્ર આપણને રાત્રિ આપે. સૂરજ આપણને પ્રકાશ આપે, ચંદ્ર આપણને અંધારું આપે. સૂરજ આપણને તાપ આપે, ચંદ્ર આપણને છાંયો આપે. તો આ રીતે ઉપમા આપીને ભગવાન શ્રી કૃષ્ણને વર્ણવે છે કે બધી ચીજોના આપ જ પ્રમાણે સ્ત્રોત છો, અને આપ આપની આંખોમાં સૂર્ય અને ચંદ્રની ઉપમા આપીને સમજાવે છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યો છું. ડેફિનેટલી જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે આ સૂર્યનો પ્રકાશ પણ હું જ છું, સૂર્યનું તેજ પણ હું જ છું. તો ડેફિનેટલી જે સૂરજ જે છે એ આપણા માટે એકમાત્ર સોર્સ ઓફ એનર્જી છે, અને એના દ્વારા જ આખું આપણે તેજસ્વી બી છે, આખું બ્રહ્માંડ અને પ્રકાશમય બી છે. પછી 20મા શ્લોકમાં કહે છે, આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત છે. હવે અહીંયા છે ને અર્જુન એક બહુ સરસ ચીજ આપણી સામે મૂકે છે કે આપ કેવળ એક જ છો, કે એક એટલે કે નીચેથી લઈને ઉપર સુધી એક છો. ઠીક છે. હવે એ નીચેથી લઈને ઉપર સુધીની માટે સમજાવવા માટે શું કહે છે, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક, એટલે કે ઉપરમાં આકાશ અને સર્વલોક, એટલે એનાથી બી ઉપર માની લો બધા આપણે ટોટલ 7 લોક ઉપર 7 લોક નીચે, એમ 14 લોક છે આપણે. અને 7મા લોકમાં જે ઉપરના જે લોક છે એમાંથી સૌથી નીચેનો જે આપણે મૃત્યુલોક તરીકે આપણે ઓળખાય છે. તો આ રીતે સર્વલોક એટલે કે પાતાળથી લઈને આકાશ સુધી અને એનાથી બી ઉપર ઉચ્ચતર જે બધા લોકો છે એમાં આપણે ખાલી એક જ છો. એટલે કે ભગવાનની હાઈટ ઇમેજિન કરે છે કે ભગવાન શ્રી કૃષ્ણ વિશ્વરૂપમાં એમને અહીંયા બી તમે ફોટો જોજો જેમાં આપણે ગ્રાઉન્ડ એટલે કે આ બધું પાતાળ દેખાવે છે, અને આ બધા આપણે ઉચ્ચતર લોકો છે. એટલે આખા નીચેથી લઈને ઉપર સુધી અર્જુન એક જ ને જોઈ રહ્યો છે. એટલા માટે કહે છે કે આપ કેવળ એક જ છો. એટલે કે કેટલી આપણે જાયગેન્ટિક હાઈટ તરીકે અર્જુન જોઈ રહ્યો હતો. તે પ્રમાણે કહે છે કે સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. એ મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત છે. એટલે કે ડેફિનેટલી બધા લોક આવી પહેલી વાર આવી રીતે જોઈ રહ્યા હતા, એટલે એ લોકો પણ ભયભીત થાય છે કે અમે શું જોઈ રહ્યા છે, અમને શું દેખાઈ રહ્યું છે આ બધું. એટલે પછી હજી 21મા શ્લોકમાં કહે છે કે દેવોના સમસ્ત સહુ આપના શરણે આવી રહ્યા છે. જેટલા બી દેવી દેવતાઓ જે બધા છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણના શરણે આવી રહ્યા છે. આ બધું જોઈને વિસ્મયજનક થઈને એ લોકો પણ શરણાગતિ લે છે ભગવાન શ્રી કૃષ્ણની, અને આપણામાં પ્રવેશી રહ્યા છે, એટલે કે એમાં એન્ટર થઈ રહ્યા છે. પછી કહે છે તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડીને આપની પ્રાર્થના કરી રહ્યા છે. કોઈ બધા લોકો શરણાગતિ લે છે, એમાં પ્રવેશી જાય છે, અને કોઈ લોકો હાથ જોડીને પ્રાર્થના બી કરે છે કે આ શું જોઈ રહ્યો છું વિસ્મયજનકથી.
મહર્ષિઓને તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના જ્ઞાન વડે આપની સ્તુતિ બી કરી રહ્યા છે. આપણે જેમ હોઈએ ને કે ભાઈ આપણું સરસ આટલા આપણને બધું જોવા મળે, આપણે કેટલા હર્ષોથી આપણે ઓલા થઈ જાય કે હા કેટલું સરસ આહલાદક જોવા મળે છે, વાહ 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 આપણે કરવા માંડીએ. એવી રીતે બધા મહર્ષિઓને બધા કહે છે કલ્યાણ થાઓ એમ કરીને ભગવાનની સ્તુતિ બી ગાવા માંડે છે અને વેદ મંત્રોનું ઉચ્ચારણ કરવા માંડે છે. હવે 23 અને 24માં શ્લોકમાં કહે છે, હે મહાભાવો આપના, હજી ભગવાન શ્રી કૃષ્ણને જે વર્ણવે છે. હવે મહાભાવ તરીકે છે. મહાભાવો આપણે અર્જુન માટે બી ભગવાન શ્રી કૃષ્ણ વાપરે છે અને અર્જુન બી ભગવાન શ્રી કૃષ્ણ માટે વાપરે છે. હે મહાભાવો આપના અનેક મુખ, નેત્ર, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતા વાળો વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોક અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું વ્યથિત થયો છું. હવે બધું વર્ણવ્યા પછી પોતે બી થોડોક, હવે પહેલા તો થોડોક મૂંઝાઈ ગયો, હવે થોડો વ્યથિત થાય છે, એટલે કે દુઃખિત થાય છે. દુઃખિત બી શું કામે થાય છે? કારણ કે એને પોતાના ભગવાન શ્રી કૃષ્ણ પાછા મેળવવા છે દ્વિધારી રૂપમાં, એટલે કે હવે થોડોક મૂંઝાય છે અને વ્યથિત બી થાય છે. એટલા માટે ભગવાનને શ્રી કૃષ્ણ કહે છે કે આપના બધા મહાભાવો, મુખો, નેત્રો ને બધું જોઈ હવે બધા જે છે દેવતાઓ બી આપના સામે વ્યથિત થઈ રહ્યા છે અને હું પોતે પણ હવે થોડો થોડો વ્યથિત થઈ રહ્યો છું. એટલે પછી હવે 24માં શ્લોકમાં કહે છે, હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશમાં સ્પર્શ કરતા, એટલે આકાશ સુધી સ્પર્શ કરતા, મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢે જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. એટલે કે હવે પોતાની જે સ્થિતિ છે વ્યથાની સાથે સાથે કેવો પોતે ઇમ્બેલેન્સ થઈ ગયો છે અને કેવું પોતાનું માનસિક સંતુલન અને કેવી પોતાની ધીરજ ખોઈ બેઠો છે, એ પ્રમાણે અર્જુન પણ એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને વર્ણવે છે. હવે આ બધું જયારે આપણે જોઈએ ને ત્યારે આપણે એક્ઝામ્પલ લઈએ, જેમ કે માની લો એક લાઈવ વોલ્કેનો હોય, આપણને બહુ ઉત્સુકતા અને બધું તો થાય સરસ રીતે જોવાની, પણ જયારે આપણે જઈને એ પ્રમાણે જોવા જઈએ, જેમ કે ઇન્ડોનેશિયામાં અને બધામાં ઘણી બધા એવા જગ્યાએ લાઈવ વોલ્કેનો જોવા મળે છે, તો જોવા જઈએ ને થોડીક વાર તો જોઈએ, પછી છે ને આપણને અંદરથી ભયભીત થઈ જઈએ, અંદરથી જ આપણને ધ્રુજારી છૂટવા માંડે કે આ બધું શું થાય છે, આખા લાવા ને આ ને તે ને બધું નીકળતું હોય, આપણે તો ઘણા ડિસ્ટન્સમાં હોઈએ, તેમ છતાં બી આપણને થોડી વાર પછી જોવું ન ગમે. હજી એક બીજો એક્ઝામ્પલ છે, જેમ કે કોઈ બહુ મોટો વોટરફોલ કે હોય, કે માની લો આપણે કેનેડાનો નાયગ્રા ફોલ કે લઈએ, તો એકવાર આપણે પ્રથમ વાર જોવા જઈએ ત્યારે તો આપણને થોડું ઘણું જોવું ગમે, પણ પછી 2-5 મિનિટ જેવું વધારે થાય ને આપણને પોતાને થોડુંક આમ અંદરથી ભયભીત થવા માંડે, ડર લાગવા માંડે, કેટલો મોટો ધોધ, કેટલો મોટો અવાજ, શું થશે, આપણને એમ લાગે અંદરથી આપણે નીચેથી જમીનની દૃશ્ય હલતું નથી ને, ધ્રુજતું નથી ને, એવી ટાઈપથી. એટલે કે એ ટાઈપનું આપણને પણ ક્યારેક ક્યારેક આવી ફિલિંગ થઈ શકે છે. ક્યારેક બહુ મોટી એવી આગ લાગી ગઈ હોય ને જોઈએ આપણે તો પણ આપણને એવું થાય. આ રીતે અર્જુન પણ એ પ્રમાણે પોતાની સ્થિતિ વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણની સામે કે હું મારું સંતુલન આરામ ખોઈ બેઠો છું અને મારી ધૈર્ય ખોઈ બેઠો છું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણને કહેશે 26-27 શ્લોકમાં જોઈએ આપણે કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ તથા આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમનામાં કેટલાક મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. એટલે અર્જુન એ પ્રમાણે અહીંયા વર્ણવે છે કે મહાભારતમાં જે બધા યુદ્ધ થઈ રહ્યા હતા અને જે મોટા મોટા યોદ્ધાઓ હતા, જેમ કે ભીષ્મ, દ્રોણ, કર્ણ, એ બધાનો પોતે ઉલ્લેખ કરે છે કે ભાઈ ઓલરેડી એક રીતે મરાઈ ગયા છે અને ભગવાનના મુખમાં આસ્તે આસ્તે પ્રવેશ કરી રહ્યા છે. અને જે બધા એક સાથે ત્યારે તો કેટલું બધું મોટું યુદ્ધ થયું હતું, ઘણા બધા લોકો ઘણા બધા એક સાથે હણાઈ રહ્યા હતા. તો એ રીતે જોવે છે કે ભાઈ કેટલાકના તો મસ્તકો આપણા દાંતોની વચ્ચે ચૂર્ણ થઈને જોઈ રહ્યા છે. એટલે કે બધા કેવી રીતે કોઈકને અહીંયા બાણ વાગ્યું હોય, કોઈકને બાણ વાગ્યું હોય, કોઈકનું મસ્તક કપાઈ ગયું હોય કે કેવી રીતે, અને બધા એક સાથે એક બધા આવે પ્રવેશે તો કેવી કેવી સ્થિતિ થઈ જાય, જાણે રશ થઈ જાય ને. ઘણી વાર આપણે શું કેવી ક્યારેક આવી રીતે કોઈ ગુજરી ગયું હોય કે ક્યાંક ગયું હોય, આપણે જઈએ તો ત્યાં બી કેટલી મોટી લાઈન લાગેલી હોય છે, ત્યાં બી આપણને નંબર અથવા ટિકિટ આપવામાં આવે છે. તો અહીંયા તો લાખોના લાખોમાં બધા યોદ્ધાઓ હણાય છે અને બધા કેવી કેવી રીતે આમ હણાય છે એ રીતે અર્જુન વર્ણવે છે. પછી આના માટે પણ અર્જુન એક કમ્પેરિઝન આપે છે. જે મોલામાં સૂરજની કમ્પેરિઝન આપી, એવી જ રીતે અહીંયા પણ આ કેવી રીતે બધા યોદ્ધા હણાઈ રહ્યા છે અને ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે એના માટે કમ્પેરિઝન આપે છે. કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે.
હવે નદીનો છે ને એક બે વાર છે ને બહુ જ સરસ મજાનો વેગ હોય, ફોર્સ હોય. એક તો જ્યારે એનું ઉદ્ગમ સ્થાન હોય ત્યાં, અને જ્યારે અંત રૂપે જ્યારે એ સમુદ્રમાં મળવાની હોય ત્યારે બે જગ્યાએ એટલા જોશથી વહે અને એટલો જોરદાર એનો ધોધ અને વહેણ હોય કે આપણને ક્યારેક આશ્ચર્ય થાય. બાકી નોર્મલ જ્યારે પ્લેનમાં અથવા અલગ અલગ જગ્યાથી વહેતી હોય ને ત્યારે એ પ્રમાણે એનો નોર્મલ વહાવ હોય અને નોર્મલ એનો ફ્લો હોય. પણ આ બે જગ્યાનો એક્સ્ટ્રાઓર્ડિનરી ફ્લો થઈ જાય. તો એને જ રીતે વર્ણવવા માટે અર્જુન કહે છે કે જેમને નીર બધા એટલે કે નદીઓના અને બધાના પાણીઓ સમુદ્રમાં પ્રવેશી રહ્યા હોય ત્યારે જેવો એનો યોદ્ધ હોય એવી રીતે બધા મૃતદેહો અથવા જે બધા યોદ્ધાઓ જે છે આપના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. તો આ કમ્પેરિઝન દ્વારા આપણને સમજાવે છે. હવે પછી છે ને આના આપણે 28 શ્લોકમાં આ ચીજ જોયું. પછી લગભગ 31મા શ્લોકમાં અર્જુન પૂછે છે કે ભગવાન તમે મને આ બધું દેખાડીને શું દેખાડવા રહી ગયા છો? અર્જુન એક પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે હે ભગવાન આ દ્વારા હું શું સમજુ, અથવા મને આપ શું દેખાડે જઈ રહ્યા છો, અથવા તો આપ મને શું જણાવવા માંગો છો? તો એ પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણ 32મા શ્લોકમાં કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું, તમારા એટલે કે પાંડવો સિવાય બંને પક્ષના. એટલે કે કૌરવમાંથી ગણ્યા ગાંઠિયા બચ્યા હતા, જેમ કે કોઈ શું કહેવાય અશ્વત્થામા અને કૃપાચાર્ય અને એવી રીતે 2-4 જણા બચ્યા હતા. બાકી બધા મૃત્યુ પામ્યા હતા અને પાંડવ લોકો બચ્યા હતા. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તમારા પાંડવ સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. એટલે છે ને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૂચવે છે કે ભાઈ જે અર્જુનનો પ્રશ્ન હતો કે તમે મને શું જણાવવા માંગો છો અથવા શું સૂચવો છો અથવા શું દેખાડવા જઈ રહ્યા છો આ બધું દેખાડીને, તો એના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું અત્યારે મહાકાળ વિનાશ રૂપે આવેલો છું અને તને સામે જે દેખાય છે એ મહાવિનાશ દેખાઈ રહ્યો છે, ટોટલી સર્વનાશ દેખાઈ રહ્યો છે. કારણ કે આ સર્વનાશમાં પાંડવોની આખી સેના મરી જશે અને કૌરવોની બી મરી જશે. ખાલી તમે પાંડવ લોકો બસશો અને ગણ્યા ગાંઠા 2-4 જણા કૌરવના સેનામાંથી બસશે. તો હવે જ્યારે પાછું યાદ કરો રોબર્ટ ઓપેનહેરને મેં જ્યારે કીધું હતું કે ભાઈ એ કેવો મોટો વિનાશ સર્જી શકે, તો એ ઇન્ટરવ્યુમાં ફરીથી પાછું આ શ્લોકનો રેફરન્સ આપે છે અને કહે છે કે આ એટમ બોમ્બ અથવા આ ન્યુક્લિયર બોમ્બ આવો મોટો વિનાશ સર્જી શકે, જે અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 32મા શ્લોકમાં સમજાવી રહ્યા છે. તો આને આપણે એક રૂપે અત્યારે જે પ્રમાણે આપણો પ્રેક્ટિકલી જોવા જઈએ, જો જે સમય ચાલી રહ્યો છે આપણે હોઈ શકે કે આ પણ એક મોટો કોઈ એવો કાળ છે અથવા કોઈ સમય છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણી સામે મૂક્યો છે અને એમાંથી આપણે પસાર થવાનું છે. હવે આ ચીજમાં જો આપણે ધૈર્ય અને શાંતિ જાળવી રહીએ તો આપણા માટે પણ આપણે જેમ પાંડવ બધા બચી ગયા આપણે બી બચવાની કોશિશ કરી શકીએ છીએ. કારણ કે અત્યારે બહુ કપરો સમય આપણી સામે અત્યારે ચાલી રહ્યો છે છેલ્લા લગભગ 1.5-2 વર્ષથી, અને હજી કેટલો ચાલશે આપણને ખબર નથી. અને જો એ પ્રમાણે આપણે ધૈર્ય અને શાંતિથી કરીએ તો કદાચ આપણા માટે બી સારું રહે. હવે પછી 33મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે અર્જુન વ્યથિત થઈ ગયો હતો, એની પોતાનું ભાન બેસી ગયો હતો, સંતુલન બેસી ગયો હતો, ખોઈ બેઠો હતો, પોતાનું ધૈર્ય ખોઈ બેઠો હતો, એને પાછો બેક ટુ નોર્મલ પોઝિશનમાં લાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અંત ઉઠ, લડવા માટે તૈયાર થા અને યશ અર્જિત કર. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એને સાંત્વના આપે છે, સંભાળે છે, દિલાસો આપે છે અને કહે છે બેટા આવી રીતે હવે તું ઊભો થા અને યશ પામ અને લડવા માટે તૈયાર થાય. તારા શત્રુને આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર. એટલે કે પછી તો તને રાજ્યની બધું મળવાનું છે અને એનો ભોગ કર. આ બધા મારા દ્વારા પહેલા જ જઈ ચૂક્યા છે અને હું સેવ્ય અને એ સેવ્ય સાચી એટલે કે અર્જુનને સેવ્ય સાચી નામ તરીકે બોલાવે છે. આ નામ પણ બંગાળી લોકોમાં ઘણું પોપ્યુલર નામ છે. તેમ તો યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકે છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણનો પોતાનો જે ઓબ્જેક્ટિવ હતો, જે પર્પઝ હતું, જે લક્ષ્ય હતું અવતરિત થવાનું, એ અહીંયા કહે છે અને સમજાવે છે કે તું તો ખાતર નિમિત્ત છો, તારે ખાલી યુદ્ધ લડવાનું છે, બાણ ચડાવવાના છે, બાકી તો જે બધા જે છે બધા મારા દ્વારા પહેલા જ મરી જઈ ચૂક્યા છે, ઓલરેડી પહેલેથી જ બધા હણાઈ ગયા છે. હવે પછી આપણે જોશું 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ નામ સહિત અર્જુનને કહે છે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલેથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. હવે આ 4 જણના નામ શું કામે લે છે ભગવાન શ્રી કૃષ્ણ? તો
તો આ 4 યોદ્ધા એવા હતા કે જેની સામે અર્જુને લડવું બહુ ડિફિકલ્ટ હતું અથવા બહુ કપરું હતું. એને આસાનીથી હરાવવા છે ને બહુ આપણે કહીએ ને તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું હતું. જો ભગવાન શ્રી કૃષ્ણની એને દોરવણી ન હોત અને ભગવાન શ્રી કૃષ્ણની એ દૈવી કૃપા દ્રષ્ટિ નીચે ન હોત અને જો એનું એવું દૈવી રક્ષણ ન મળ્યું હોત તો કદાચ અર્જુન માટે બી લોઢાના ચણા ચાવવા બરાબર હતું. કદાચ એનાથી બી કપરું હોઈ શકે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ 4 યોદ્ધાના અર્જુનને આ નામ આપીને સંભળાવે છે કે ભાઈ દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ આ બધા મહાન યોદ્ધાઓ પહેલેથી મારા વડે હણાઈ ચૂક્યા છે. હવે આપણે મારા ખ્યાલથી પહેલા કે બીજો અધ્યાય જ્યારે લીધો ને ત્યારે જ એક પ્રભુજીનો પ્રશ્ન હતો જયદ્રથ માટે. ત્યારે મેં એમને કીધેલું હતું કે પ્રભુજી આપ મારી સાથે રહેજો. આપને 11મા અધ્યાયમાં એકદમ ક્લિયર થઈ જશે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મેં એમને ઓલરેડી હણી લીધા છે અને તારે તો ખાલી નિમિત્ત બનીને બાણ ચલાવીને એને યશ અર્જિત કરવાનો છે. તો એ પ્રમાણે જો પ્રભુજી અત્યારે આપણી સાથે હોય તો સારું, એમને પણ અત્યારે ક્લિયર થઈ જશે. તો આ પણ એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 4 પર્ટિક્યુલર નામ લઈને અર્જુનને કહે છે. અને હજી એક પર્પઝ આપણે હતો આમાં. અર્જુનના મનમાં બાય ચાન્સ આ બધું સાંભળી લીધા જોયા પછી ક્યાંય બી એવો નાનો મોટો બી ભય હોય ને આ બધા 4 યોદ્ધાથી, તો એ પણ ભય છે ને ભગવાન શ્રી કૃષ્ણ કઢાવવા માંગતા હતા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને અર્જુનને ટોટલ એઝ અ શિષ્ય રૂપે બધું સમગ્ર જ્ઞાન બી આપે છે, સમજાવે છે અને પ્રેક્ટિકલી ડેમોન્સ્ટ્રેટ કરીને બી બધું કહી દે છે, સમજાવી દે છે. એટલે કે બાય ચાન્સ જો એવો અર્જુનના મનમાં કોઈ બી આ 4 યોદ્ધા પ્રત્યેનો જરાક બી ભય હોય મનમાં, તો એ બી નીકાળવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ 4 જણના નામ લે છે અને કહે છે કે આ યોદ્ધાઓ તો મારાથી પહેલા જ હણાઈ ગયા છે. તારે ખાલી બાણ ચલાવવાનું છે, નિમિત્ત બનવાનું છે. એટલા માટે ફરીથી એ જ પ્રમાણે કહે છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. એટલે કે એક તસ્સુ ભરનું બી તારે છે ને એના માટે દુઃખ ઉપાડવાની જરૂર નથી. કે જેને હજી કરુણા અને પાપની ઓલી બી હતી કે ભાઈ આ લોકોને મારે ગુરુ હત્યા જે છે, મારે ભીષ્મ પિતામહ જે મારા પિતાના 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 બધા છે એની બધાની હત્યા કરવી પડશે તો મને પાપ લાગશે. તો એના માટે ફરીથી એ પણ સાથે સાથે કહે છે કે લેશ માત્ર પણ વ્યથિત થઈશ નહીં. એક જરાક ક્ષણ પૂરતું બી તારે દુઃખ કરવાની જરૂર નથી. બસ ખાલી ઊભો થા અને માર, બાણ ચલાવ, બસ. બાકી બધું તો મેં ઓલરેડી કરી દીધું છે. તો આમાં હા કહે છે કે માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. અને એ પણ કહે છે કે ગેરંટી આપી દે છે કે પરાસ્ત કરીશ જ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એકદમ પૂરેપૂરું 100% એશ્યોરન્સ અહીંયા આપી દે છે. પછી હવે સંજય બોલે છે 35મા શ્લોકમાં. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુનને તેમના હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન શ્રી કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. હવે જ્યારે અર્જુન ઓલરેડી કહેલું જ હતું કે હું મારી હોશ ખોઈ બેઠો છું, મારી ભાન ખોઈ બેઠો છું, અને આ બધું જ્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સંભળાવે છે અને જે સંજય બી ધૃતરાષ્ટ્રને સંભળાવે છે, એટલે એ પ્રમાણે કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણને આવા વચનો સાંભળીને પછી ભગવાન શ્રી કૃષ્ણ સામે ડરતા ડરતા અને નમસ્કાર કરવા લાગ્યો અને પોતાના ગદગદ કંઠે, એટલે ઘણી વાર આપણે રોતા રોતા બોલીએ ત્યારે આપણું ગળું કેવું થઈ જાય, આપણો સાદ ન નીકળી શકે, અવાજ ન નીકળી શકે. એટલે એવા કંઠે ભગવાન શ્રી કૃષ્ણને શું કહે છે હવે એ આપણે જોઈએ. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરુદ્ધ થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ મેળવવાથી જ ખાલી એકદમ આનંદ અને હર્ષ બધાને પામે છે અને એ રીતે બધા આપની પ્રીતિ તરફ અનુરુદ્ધ થાય છે અથવા એટ્રેક્ટ થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. હવે શું કામે કહે છે અર્જુન કે આ બધું યોગ્ય થઈ રહ્યું છે? જ્યારે કોઈ એક ખોટો માણસ હોય અને એની સામે એકદમ સાચો અને પાવરફુલ એકદમ માણસ આવી જાય, તો જે ખોટો માણસ હોય હવે એને ખબર પડી જાય કે હવે મારી દાળ ગળવાની નથી, એટલે હવે એ નાસાભાગી કરી મૂકે. આજે કદાચ આપણે ઇન્ડિયન પોલિટિકલ સિસ્ટમમાં બી એવી ટાઈપનું એક સિચ્યુએશન ક્રિએટ થઈ રહી છે કે એક માણસ એવો પાવરફુલ અને શક્તિશાળી અને સત્યવાન છે કે જેની સામે બધા મળીને એકત્રિત થઈને નાસા ભાગીને ભાગદોડને બધું કરી રહ્યા છે, કે બધા એક ટાઈપના આપણે એને અસુર સાથે કેવી કમ્પેર કરી શકીએ. તો એ જ પ્રમાણે અર્જુન બી અહીંયા કહે છે કે આ બધું યોગ્ય જ થઈ રહ્યું છે. પછી કહે છે, હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ સ્રષ્ટા છો. ડેફિનેટલી બધા દેવી દેવતાઓનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, જે આપણે આગલા અધ્યાયમાં બી જાણી ગયા છે. તો પછી તે આપને સાદર પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ પરમ સ્ત્રોત, અક્ષર કારણોના કારણ તથા આ ભૌતિક જગતથી પરે છો.
ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આ બધાથી પરે છે, બધાનો સ્ત્રોત છે અને બધું એના હેઠળ છે, બધું એના નિયંત્રણ હેઠળ છે, બધું એના થકી જ છે, બધું એના થકી જ ઉદ્ભવેલું છે અને બધું એના દ્વારા સંચાલિત છે. પછી કે છે આ 35મા શ્લોકમાં, આદિદેવ સનાતન પુરુષ તથા દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. એટલે કે બધાના આશ્રય પૂર્વક બી ઈજ છે. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આ ભૌતિક ગુણોથી પર પરમ આશ્રય છો. હે અનંતરૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપ દ્વારા વ્યાપક છે. એટલે જે કાંઈ પણ આપણે ભૌતિક દુનિયામાં જોઈએ છે બધું એમના દ્વારા જ વ્યાપક છે અને એમના દ્વારા જ થકી બધું છે. એ જ બધું અર્જુન રિપીટ કહે છે ભગવાન શ્રી કૃષ્ણને કહીને. હવે ભગવાન શ્રી કૃષ્ણને એ વિનંતી કરશે અને સ્તુતિ બી કરશે અને પ્રણામ બી કરશે. શું સ્તુતિ કરશે અને પ્રણામ કરશે એ આપણે જોઈએ. જ્યારે થોડો ઘણો પોતે ઠંડો પડી ગયો છે, પોતાનું થોડું ઘણું બેલેન્સ પાછું મેળવી રહ્યો છે અને લાગે છે કે ના હવે પોતે બરાબર સ્થિર રીતે વર્તાઈ રહ્યો છે, ત્યારે કહે છે 41 અને 42 શ્લોકમાં, આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવી અવિચારી શબ્દોથી બોલાવ્યા છે. અવિચાર એટલે કે શું, ક્યારે બી આપણે વિચાર ન કરીએ. કેમ કે અહીંયા શું છે, ઘણીવાર બે એવા ગાઢ મિત્રો હોય અને મળે ત્યારે શું આમ કેઝ્યુઅલી બોલે. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો રાજેશ. હવે જો આઈ હોપ કે અહીંયા કોઈનું રાજેશ નામ નહીં હશે, જો હોય તો આઈ એમ સોરી ફોર ધેટ. તો આપણે શું કહીએ ભાઈ, એના રાજ્યો, રાજુ, રાજલા એમ કાંઈ બી આપણે બોલાવતા હોઈએ અને એ આપણે જ્યારે મળતા હોઈએ અને વાતોચીત કરતા હોય ત્યારે આપણે વિચારીએ નહીં કે હું એને શું બોલાવું છું, કે એનું નામ રાજેશ છે કે રાજ્યો છે કે રાજલું છે કે શું છે. વોટ આપણે જસ્ટ કેઝ્યુઅલી આપણા મોઢામાંથી નીકળી જાય, એ રાજલા તે આમ કેમ કર્યું, તો એ રાજલા મને આ કહેતો એવી રીતે, એ રાજ્યા તે તો તે આમ કીધું તો એવું બધું લાઈક તે. તો એ રીતે પણ વિચાર્યા વગર આપણે અર્જુન કહે છે કે મેં અવિચારી સંબોધનથી આપને બોલાવ્યા છે. ક્યાં ક્યાં સંબોધન, તો કે હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, એવી રીતે. કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. ડેફિનેટલી આ બધું એને ત્યારે જ્ઞાન નહોતું અને એ પ્રમાણે અજાણ બી હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તો તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામમાં, વિનોદમાં, મસ્તીમાં, મજાકમાં, વિશ્રામના આરામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે, અથવા સાથે જમતી વેળા, અથવા કોઈ વાર એકલા કે બધા મિત્રોની વચ્ચે આપનો અનાદર કર્યો હોય. એ અચ્યુત, કૃપા કરી મારા આ બધા સર્વ અપરાધો ક્ષમા કરો. એટલે હવે પોતે એડમિટ કરે છે કે ભાઈ મેં બધું જાણતા અજાણતા વિચાર્યા વગર આવી રીતે બધાની વચ્ચે એકલા સૂતા, ખાતા, બેતા, ઉઠતા મેં તમને અલગ અલગ રીતે આવી રીતે બોલાવ્યા હોય તો એના માટે હું એને અપરાધ માનું છું મારો, અને એ અપરાધ બદલ આપની ક્ષમા બી માંગુ છું. તો પ્લીઝ મને આપ ક્ષમા કરો. એવી રીતે યાચના કરે છે ભગવાન શ્રી કૃષ્ણની સામે અર્જુન. પછી ભગવાન શ્રી કૃષ્ણ 45 શ્લોકમાં શું કહે છે જોઈએ આપણે. પહેલા ક્યારેય ન જોયું હતું તેવું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંત આપ મારા પર કૃપા કરો અને હે દેવેશ, હે જગન નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. એટલે કે માફી માંગ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી બી કરે છે કે ભાઈ આજની પહેલા મેં ક્યારેય આવું જોયું નહોતું, એટલા માટે હવે હું વિનંતી કરું છું કે ભાઈ હું પુલકિતની રીતે થઈ રહ્યો છું અને પ્લસ સાથે સાથે હું આપને વિનંતી કરું છું કે આપ આપના પહેલાના જેવું આપનું જગન નિવાસ, આપનું પુરુષોત્તમ રૂપ એટલે કે શંખ ચક્ર પદ્મ ગદાવાળા રૂપ મને પહેલા પ્રસ્તુત કરો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ એની વિનંતીને બી માન આપે છે અને પછી કહે છે 46 શ્લોકમાં, હે વિરાટ રૂપ, હે સહસ્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું, જેમાં આપ આપના 4 હાથમાં શંખ ચક્ર પદ્મ ગદા ધારણ કરેલો હોય છો. હું એ જ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને રિક્વેસ્ટ કરે છે કે પ્લીઝ આપ આપના પરમાત્મા સ્વરૂપમાં અથવા તો ચતુર્ભુજ રૂપમાં મારી સામે ફરીથી પ્રગટ થાઓ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ આપના વિશ્વરૂપ દર્શનને આપ આપણે મિનિમાઇઝ કરો અથવા નાનું કરો. જેમ આપણે કોમ્પ્યુટર અથવા લેપટોપમાં કેમ આપણે સ્ક્રીન બધી મિનિમાઇઝ ન કરીએ અથવા એક બે સ્ક્રીન સાથે જોવી હોય એવી રીતે ન કરીએ, એવી રીતે એ ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે આપના વિશ્વરૂપ દર્શનને હવે સમાપ્ત કરો અને આપ ફરીથી આપ પુરુષોત્તમ રૂપમાં મને દર્શન આપો. પછી કે છે કે હે કુરુશ્રેષ્ઠ, આને પૂર્વ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને કુરુશ્રેષ્ઠ તરીકે વિનંતી સંબોધે છે. આપને પૂર્વ મારા આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી, કારણ કે હું ન તો વેદ ધ્યાન દ્વારા, ન યજ્ઞ, દાન, પુણ્ય કે કઠિન તપસ્યાઓના દ્વારા આ રૂપમાં સંસારમાં જોઈ શકાઉં છું.
એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુનને કહે છે કે તે જે રૂપમાં મને જોયો એ રૂપમાં વિશ્વ રૂપમાં આજ સુધી કોઈએ મને જોયો નથી. અને જે લોકો વેદોનું પઠન કરે છે, મોટા મોટા યજ્ઞ કરે છે, દાન કરે છે અને પુણ્ય કર્મ બી કરે છે અને કઠિન તપસ્યા બી કરે છે, માની લ્યો અષ્ટાંગ યોગ બી ફોલો કરતા હોય, બધું કરતા હોય, તો પણ એ લોકો કહે છે કે ભાઈ સંસારમાં આ રૂપમાં મને કોઈ જોઈ શકતું નથી, એ રીતે કહે છે. પણ હવે કેવી રીતે જોઈ શકે છે એનું બી સોલ્યુશન ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. પછી કે છે તમે મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો, હવે આને સમાપ્ત કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે પોતાનું વિશ્વરૂપ દર્શન સમાપ્ત કરે છે. હે મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તથી હવે આપનું ઈચ્છિત રૂપ જોઈ શકો છો. એટલે કે હવે એને શાંત પડવાનું કહે છે અને કહે છે કે તારી જે તારી ઈચ્છા હતી એ પ્રમાણે તું મારું એ પુરુષોત્તમ રૂપ બી જોઈ શકાશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપે બી આ ફોટોમાં જોઈ શકો છો, સરસ મજાનું શંખ ચક્ર પદ્મ ગદા વાળું ભગવાનનું રૂપ છે, જે અર્જુનને ફરીથી દેખાડે છે અને પોતાનું વિશ્વરૂપ દર્શન જે છે એ મિનિમાઇઝ કરે છે. પછી હવે 50મા શ્લોકમાં સંજય બોલે છે. પછી સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે પોતાનું વિશ્વરૂપ દર્શન તો સમાપ્ત કરી દે છે, સાથે સાથે પછી પોતાના ચતુર્ભુજ રૂપમાં આવે છે અને સ્લોલી ગ્રેજ્યુઅલી પછી ચતુર્ભુજ રૂપમાંથી દેહધારી રૂપમાં અથવા દ્વિભાજી રૂપમાં દ્વિભુજા રૂપમાં બી આવે છે. તો અહીં પણ એક આપણને સરસ મજાનું સંકેત મળે છે કે ભગવાન નિરાકાર નથી અથવા નિર્ગુણ નથી. આ રીતે બી આપણે ઘણાને આપણે કહી શકીએ કે ભગવાન દેહધારી જે છે એ ભગવાન આપણને પોતે 52-50મા શ્લોકમાં કહે છે એ પ્રમાણે દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. એટલે કે અર્જુનને ફરીથી હિંમત આપે છે, એને સખડો કરે છે, એને બેલેન્સમાં લાવે છે અને એનું જે દુઃખ ને બધું હતું બધું દૂર કરે છે. પછી હવે 51મા શ્લોકમાં કહે છે, જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એમના અલાવા જે સંજય બોલે છે આદિ રૂપમાં જોયા હતા, હે જનાર્દન, આપના આ અતિ સુંદર માનવી રૂપને જોઈને હું સ્થિર ચિત્તે થયો છું અને મેં મારી પ્રકૃત અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. એટલે હવે અર્જુન પણ ફરીથી અહીંયા એડમિટ કરે છે કે હવે હું આપને માનવી રૂપને જોઈને, એટલે કે ભગવાનનું દ્વિધારી રૂપ છે અથવા તો દ્વિભુજા રૂપ છે, દેહધારી રૂપ છે, નહીં કે ભગવાન નિરાકાર અથવા નિર્ગુણ છે. અહીંયા અર્જુન પોતે બી પ્રમાણે કહે છે અને પછી કહે છે કે આપનું દેહધારી રૂપ જોઈને, દ્વિભુજા વાળું રૂપ જોઈને હવે મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. એટલે ફરીથી પાછો મારો બેલેન્સ આવી ગયો છે અને જે હું ગભરાતો હતો, વ્યથિત થયો હતો, એ બધું હવે સરસ રીતે બધું શાંત થઈ ગયું છે. પછી હવે 52મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છું તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. હવે એટલે કયું રૂપ? એટલે કે દેહધારી રૂપ, દ્વિભુજા રૂપ. જે નોર્મલ પુરુષ રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનની સામે ઉભા હતા એ રીતે કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે અર્જુનને કે આ રૂપ જોવું બી ઘણું દુર્લભ છે. ઇવન દેવી દેવતાઓ પણ આ રૂપને જોવાનો હંમેશા અવસર ગોતતા હોય છે. તો જસ્ટ યાદ કરો, આપણે ગયા અધ્યાયમાં બી આપણે એક શ્લોકમાં એક સ્લાઇડમાં હતું કે દેવકી માતાનો ફોટો હતો, બધા દેવી દેવતાનો ફોટો હતો અને આપણે ચોથા અધ્યાયમાં બી આપણે જોયું કે ભગવાનનું પ્રગટ અથવા અવતરિત લોકો દેવી દેવતાઓ પણ જાણતા નથી અને એ લોકો પણ આવું દ્વિભુજા વાળું રૂપ, દેહધારી રૂપના દર્શન મેળવવા માટે આતુર હોય છે, વ્યાકુળ હોય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા પોતે કહે છે. પછી કહે છે 54મા શ્લોકમાં, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા, એટલે કે હવે આનું સોલ્યુશન રૂપે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કેવી રીતે મને મેળવી શકે આ દ્વિભાજી રૂપ, દેહધારી રૂપ અથવા દ્વિભુજા રૂપ. તો એના માટે કહે છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ સ્વરૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે અત્યારે ઊભો છું. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે જો આવી રીતે થોડું ડિસ્ટર્બન્સ થાય છે, બધાને મ્યુટ કરી દઉં છું પછી. તો એવી રીતે હવે અર્જુનને કહે છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ તું મને આ રૂપમાં જોઈ શકીશ, માણી શકીશ અને મારા જ્ઞાનના રહસ્યોને પણ તું પામી શકીશ અને ડેફિનેટલી મારા દર્શનને પણ તું સરસ રીતે જોઈ શકીશ. હવે હજી આપણને ભગવાન શ્રી કૃષ્ણ એક સોલ્યુશન 55મા શ્લોકમાં છેલ્લે કહે છે, જેમાં 4 ચીજ જણાવશે આપણને, એ પણ આપણે સરસ રીતે જાણશું.
પેલા 54મો શ્લોક ફરીથી અહીંયા લેવામાં આવેલો છે, કારણ કે આ શું છે આપણે સિમ્બોલિક કરે છે કે આપણે દેહધારી રૂપમાં અથવા દ્વિભુજા રૂપમાં ભગવાનની ભક્તિ કરવી જોઈએ. ફરીથી આપણે આ શ્લોક લઈ લઈએ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. એટલે કે ભગવાનનું મૂળ રૂપ શું છે? તો કે દેહધારી રૂપ છે અથવા દ્વિભુજા વાળું રૂપ છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. એટલે કે આ જ રૂપમાં જ્યારે અર્જુનની સામે ઉભા હતા ભગવાન શ્રી કૃષ્ણ, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. અને ડેફિનેટલી આ રીતે આપણે ભગવાનના આપણે દર્શન બી કરી શકીએ છીએ, કારણ કે વિશ્વરૂપ દર્શન કરવાના છે ને કોઈ સાચા ભક્તને છે ને ઇન્ટરેસ્ટ ન હોય, કારણ કે એ તો શું છે કે એવું ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે કે જેમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ. જ્યારે ઘણીવાર શું છે આપણા નાના હોઈએ ત્યારે પપ્પા ઘણીવાર ઓફિસથી કેવા ધુઆ ફુવા ને ગુસ્સામાં આવે અને આમ કરી દે એમ કરી દે, આપણને ગુસ્સો થાય, ક્યારેક લપાડ બી મારી દે, કાંઈ બી કરે. એવી ટાઈપનું ભગવાન શ્રી કૃષ્ણ રૂપ છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કે છે કે હું વિનાશ બનીને અથવા કાળ બનીને આવ્યો છું અને ટોટલ વિનાશ નોતરવા આવ્યો છું. તો જે સાચા ભક્ત હોય ને એને વિશ્વરૂપ દર્શન જોવામાં કોઈને ઇન્ટરેસ્ટ ન હોય, એ ભગવાનનું આવું સરસ મજાનું દેહધારી રૂપ જ જોઈને સુખ થતા હોય અને સંતોષ પામતા હોય અને આનંદિત પામતા હોય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કેવળ આ જ રીતે, એટલે કે અનન્ય ભક્તિ દ્વારા તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને બી પામી શકીશ. હવે સરસ મજાનો શ્લોક 55મો શ્લોક, છેલ્લો શ્લોક આપણી સમક્ષ આવશે કે જેમાં આપણને 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે કેવી રીતે મારી ભક્તિ કરવાની છે અને કેવી રીતે તું મને પામી શકીશ. અને સાથે સાથે ગેરંટી બી આપે છે કે જો આવી રીતે ભક્તિ કરીશ તો તું મને પાક્કો રીતે પામીશ. એટલે કે હવે આ જોઈ લઈએ આપણે 55મો શ્લોક. હે પ્રિય અર્જુન, હવે આ શ્લોક ઉપરથી જ આપણો આગલો અધ્યાય જે છે 12મો અધ્યાય ભક્તિ યોગ શરૂ થશે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતરના સંસદ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. અહીંયા સુધી સમજીએ. આ ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2 ચીજ કહે છે. સૌથી પહેલા આપણને શું કહે છે કે સકામ કર્મ, એટલે કે આપણે શું છે કોઈ બી કર્મ કરીએ ને એમાં ઈચ્છા રાખીને અથવા ફળની પ્રાપ્તિની આપણે કોઈ ઈચ્છા રાખીને જો કરીએ તો એવી રીતે નથી કરવાનું, કારણ કે એનાથી રહિત થઈને કરવાનું છે. આપણે શું જાણ્યું છે? બધા કર્મો ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરવાના છે, સમર્પિત કરવાના છે અને કર્મફળનો ત્યાગ કરવાનો છે. ત્યારે જઈને આપણો નિષ્કામ કર્મ યોગ થઈ શકે. એટલે કે આપણે ઈચ્છા રાખીને, એટલે સકામ કર્મ નથી કરવાના, નિષ્કામ કર્મ કરવાના છે. પહેલી ચીજ. બીજી ચીજ, માનસિક તર્ક વિતર્કના, એટલે કે ક્યાંય બી આપણે બટ, કન્ફ્યુઝન, ડાઉટ એવું કઈ ક્લિયર લાવવાનું નથી કે ભગવાને આમ કેમ કીધું, ભગવાને આમ કેમ કર્યું, ભગવાને ત્યારે આમ કેમ બોલ્યા, ભગવાને આમ કેમ કરવું હતું, ભગવાને એમ કેમ કરવું હતું, એવું બધા કોઈ જાતના તર્ક વિતર્ક આપણે લાવવાના નથી. ખાલી ભક્તિમાં જ આપણે લાગવાનું છે. હવે આ તર્ક વિતર્ક બી છે ને આપણા મનમાં શું કામ જાગે છે ને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં ક્લિયર કરે છે. શું કે છે? સંસર્ગ દોષથી. એટલે કે શેના દોષથી? તો કે સંસર્ગ દોષથી. અને શેનો સંસર્ગ દોષ? તો કે ભાઈ ભૌતિક દુનિયાનો જે સંસર્ગ દોષ છે એ આપણને લાગે છે. એના દ્વારા આપણા મનમાં બધા તર્ક વિતર્ક ને બધું જાણી લાગે છે. એ સંસર્ગ દોષ કઈ પ્રકારે થઈ શકે છે? 3 પ્રકારે. તો કે વસ્તુનો, જગ્યાનો અને આપણે માણસનો. આ રીતે 3 રીતે આપણા સંસર્ગમાં આપણે આવીએ છીએ ભૌતિક દુનિયાની પ્રકૃતિમાં. એટલે આપણા મનમાં આવા કંઈક ને કંઈક આપણે તર્ક વિતર્ક ને બધું શરૂ થાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનાથી રહિત થઈને, એટલે કે 2 ચીજ, એટલે કે સકામ કર્મ નહીં કરવાના પણ નિષ્કામ કર્મ કરવાના. અને બને ત્યાં સુધી આપણે ભૌતિક દુનિયાના બધા છે આપણે મોહ માયા ને બધા આકર્ષણ છે એનાથી આપણે રહિત થવાનું. 2 ચીજ સમજ્યા? હવે બીજી 2 ચીજ કે છે જે મારે માટે જ કર્મ કરે છે, એટલે કે નિષ્કામ કર્મ કરે છે, જે મને જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્રની પ્રતિ પ્રેમ ભાવ રાખે છે, પ્રતિ મૈત્રી ભાવ રાખે છે. હવે અહીંયા બીજી 2 ચીજ કઈ શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કે ભાઈ મને જ જીવનનું પરમ ધ્યેય માને છે. એટલે કે આપણને જીવનનું લક્ષ્ય શું છે? તો કે ભગવાનની પ્રાપ્તિ. હવે એ આપણને ત્રીજી ચીજ મળે છે. અહીંયા આપણે અહીંયા બધી ભૌતિક દુનિયાની પ્રાપ્તિ આપણું જીવનનું લક્ષ્ય નથી, પણ ભગવાનની પ્રાપ્તિ આપણું જીવનની લક્ષ્ય છે. એટલે કે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, ત્રીજી ચીજ. અને ચોથી ચીજ છે કે ભાઈ જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે. જીવ માત્ર પ્રતિ એટલે કે શું? બધા જીવો પ્રત્યે, નોટ ઓનલી મનુષ્યમાં કાળા ગોરા નાચા ઉઠા આ તે પુરુષ જાતિ સ્ત્રી બધું આવી ગયું, પણ એના સિવાય બી જેટલા બધા જીવો છે બધા પ્રત્યે મૈત્રી ભાવ રાખે છે. મૈત્રી ભાવ આપણે કેવી રીતે રાખી શકીએ અથવા સમત્વ ભાવ કેવી રીતે રાખી શકીએ? તો કે ભાઈ આપણે એમાં સેમ આત્માઓના બધાના દર્શનમાં જોવાના છે. એક નાની કીડીમાં બી આપણે આત્મા જોવાની છે. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ 4 ચીજ આપણને અહીંયા બહુ સરસ રીતે કહે છે. પછી કહે છે તે નક્કી મને પામે છે. એટલે એકદમ ગેરંટી આપીને કહે છે કે જો આ 4 ભાવથી કોઈ મારી ભક્તિ કરતો હોય તો ડેફિનેટલી મને પામી શકે છે.
તો અહીં આપણો 11મો અધ્યાય ભગવાનના શ્રી કૃષ્ણનો વિશ્વરૂપ દર્શન આપણે કમ્પ્લીટ થાય છે. કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. ટાઈમ જ કમ્પ્લીટ થઈ ગયું છે. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સર્વેને. અને જો પ્રશ્ન ન હોય અને જયશ્રી માતાજી બી અવેલેબલ હોય તો બાકીના આપણે શ્લોક લેવા હોય તો શ્લોક બી લઈ હા શકીએ. પ્રભુજી, હા હું અવેલેબલ જ છું. અચ્છા, જો પ્રશ્ન ન હોય તો આપણે શ્લોક લઈ લઈએ 25 ની આગળના. લઈ લો પ્રભુજી, શું કરું? હા લઈ લો, શ્લોક લઈ લો બસ આપણે. ચાલો. અમી ચ ત્વામ ધૃતરાષ્ટ્રસ્ય પુત્રાઃ સર્વે સહૈવાવ નિપાલસંગય ભીષ્મો દ્રોણં સુતપુત્રસ્તસ્થાસૌ સહાસ્મદીપૈરૈ યોદ્ધમુખ્યૈ વક્ત્રાણि તે ત્વરમાણા વિશન્તિ દ્રષ્ટાંકરાલાनि ભયાનકાनि કેચિદ વિલગ્ના દેશાંતરેષુ સુદ્રશ્યન્તે ચરણુતૈરુત્તમામ. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિશાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. યથા નદીનાં બહવો અંબુગિવેગા સમુદ્રવેવાભિમુખા દ્રવન્તિ તથા તવામી નરલોકવીરા વિશન્તિ વક્ત્રાણ્યવિજ્વલન્તિ. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. યથા પ્રદીપ્તમ જ્વલનમ પતંગા વિશન્તિ નાશાય સમૃદ્ધ વેગા તથૈવ નાશાય વિશન્તિ લોકાત સ્તવાપી વક્ત્રાણિ સમૃદ્ધ વેગા. જેવી રીતે કુદામ પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખોમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. લેલી હસે ગ્રસમાનઃ સમંતલ શ્લોકાન સમગ્રાન વદનૈજ્વલન્તે તેજોભીરાંપુર્ય જગત સમગ્રમ ભાસસ્તગ્રોવઃ પ્રપવન્તિ વિષ્ણુ. હે વિષ્ણુ, હું જોઈ રહ્યો છું કે આપ પ્રજ્વલિત મુખોથી બધી જ દિશાઓના લોકોને ઘડી જઈ રહ્યા છો. સમગ્ર બ્રહ્માંડને આપના તેજથી આવૃત કરી અતિશય દાહક એવા ભયંકર રૂપે આપ વ્યક્ત થાઓ છો. આખ્યાહિ મે કો ભવ અનુગ્રહ રૂપો નમોસ્તુતે દેવભર પ્રસીદ વિજ્ઞાતુમિચ્છામિ ભવંતમાદ્યમ નહિ પ્રજાનામિ તવ પ્રવૃત્તિ. હે દેહાદિદેવ, તો આ ઉગ્રધારી રૂપ આપ કોણ છો તે મને કૃપા કરી કહો. હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી પર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું. શ્રી ભગવાન ઉવાચ લોકોસ્મિ લોકક્ષય કૃતઃ પ્રવૃત્તઃ લોકાન સમાહર્તુમિહ પ્રવૃત્તઃ ઋતેપી ત્વામ ન ભવિષ્યન્તિ સર્વે એવ અવસ્થિતઃ પ્રત્યનેકેષુ યોદ્ધઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. તસ્માત્ પ્રમુત્તિષ્ઠ યશો રભસ્વ જીત્વા શત્રુન્મભુંગ ક્ષવરાજ સમૃદ્ધમ મયિ વેતૈ નિહતઃ પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચીન. માટે ઓઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે અને હે સવ્યસાચી, તું તો આ યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. દ્રોણમ ચ ભીષ્મં ચ જયદ્રથમ ચ કર્ણમ તથા નાન્યપી યોધ વીરાન મયા હતાંસ્તવ જહિમામ વ્યતિષ્ઠા યુદ્ધસ્વ જેતાસી રણે સપન્ના. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. સંજય ઉવાચ એતत् શ્રુત્વા વચનમ કેશવસ્ય કૃતાંજલિ વેપમાના કિરીટમ નમસ્કૃત્વા ભૂય એવા કૃતામ સદ્ગતમ ભયભીતઃ પ્રણમ્ય.
સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન શ્રી કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. અર્જુન ઉવાચ સ્થાને ઋષિકેશ તવ પ્રકીર્ત્યા જગત પ્રહસ્ય અનુરજ્યતે ચ રક્ષાંસि ભીતાની દિશો દ્રવંતી સર્વે નમસ્યંતિ ચ સિદ્ધ સંગા. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રત્યે અનુરૂપ થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. કસ્માચ્ચ તેન નમેરન મહાત્મન ગરીષ્યસે બ્રહ્મણ્યોપ્યાદિ કરતે અનંત દેવેશ જગન્નિવાસ ત્વમક્ષરમ સત્પરમ યત. હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રમાણ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો, સર્વ કારણોના કારણરૂપ છો તથા આ ભૌતિક જગતથી પર છો. તસ્માદિ દેવઃ પુરુષઃ પુરાણ સત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ વેતાસી વેદ્યમ ચ પરમ ચ ધામ ત્વદયા તતમ વિશ્વમ અનંત રૂપમ. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા અદ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો અને આપ જ સર્વજ્ઞ છો. આપ જ પરમ આશ્રય સ્થાનરૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. હે અનંતરૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપક છે. વાયુયમ અગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વપ્રપિતામહશ્ચ નમો નમસ્તેસ્તુ સહસ્રકૃતઃ પુનશ્ચ ભૂયોપી નમો નમસ્તે. આપ વાયુ છો તથા સર્વોપરી નિયંતા પણ છો. આપ અગ્નિ છો, જળ છો તથા ચંદ્ર પણ છો. આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો અને આપ પિતા પ્રપિતામહ છો. તેથી આપને 1000 વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. નમઃ પુરસ્તથા દત્પૃષ્ઠતસ્તે નમોસ્તુતે સર્વતઃ એવ સર્વે અનંત વીર્યા મિત વિક્રમસ્તમ સર્વ સમાપ્નોષિ તતોऽસि સર્વઃ. આપને સન્મુખથી, પાછળથી અને ચારે બાજુથી નમસ્કાર હો. હે અનંત વીર્ય, આપ જ અપાર પરાક્રમના સ્વામી છો. આપ સર્વ વ્યાપક છો અને તેથી આપ જ સર્વસ્વ છો. સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાનમ તવેદમ મયા પ્રમાદાત પ્રણયેન વાપી યચાવહાસાર્થમ સંસ્કૃતોસી વિહારયશ્ચૈયાસન ભોજનેષુ એકોતવાપ્યચ્યુતઃ તતઃ સમક્ષમ તક્ષમયે ત્વામહમ પ્રમેયમ. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીમાંથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા સાથે જમતી વેળા, કોઈ વાર એકલા કે તથા કોઈ વાર મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા પર આ સર્વ અપરાધો ક્ષમા કરો. પિતાસી લોકસ્ય ચરાચરસ્ય ત્વમસ્ય પૂજ્યસ્ય ગુરુર્ગરીયાન્ન ત્વત્ સમો અત્સભ્યધિક કુતોન્ય લોકત્રયેऽપ્યપ્રતિમ પ્રભાવ. આપ આ સંપૂર્ણ જગતના સ્થાવર તથા જંગમ સર્વતના પિતા છો. આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુવર્ય છો. આપનો કોઈ સમોવડિયો નથી અને ન તો કોઈ આપની સાથે સમરૂપ થઈ શકે તેમ છે. તેથી હે અપરિમેય શક્તિવાળા પ્રભુ, ત્રણેય લોકના આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે? તસ્માत् પ્રણમ્ય પ્રણિધાય કાયમ પ્રસાદયે ત્વામહર્ષિમેષમીલ્યમ પિતેવ પુત્રસ્ય સુખેવ સખ્યુઃ પ્રિયઃ પ્રિયાયાર્હસि દેવ સોઢું. આપ જીવ માત્રના પૂજનીય પરમેશ્વર છો, તેથી હું આપને સાદર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું અને આપની કૃપાની યાચના કરું છું. જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે છે, એક મિત્ર પોતાના મિત્રનું તોછડું વર્તન સહન કરી લે છે, અથવા પતિ પોતાની પત્નીનો અપરાધ સહન કરી લે છે, તેમ આપ કૃપા કરી આપના પ્રતિ થયેલા અપરાધોનો સહ્ય ગણશો. અદૃષ્ટપૂર્વમ રસિતોऽસ્મિ દ્રષ્ટા ભયેન ચ પ્રવ્યથિતં મનોમિ તદેવ મે દર્શય દેવ રૂપમ પ્રસીદ દેવેશ જગન્નિવાસ.
મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. કિરીટિનમ ગદિનમ ચક્રહસ્તમ ઈચ્છામિ ત્વામ દ્રષ્ટુમહં તથૈવ તનૈવ રૂપેણ ચતુર્ભુજેન ભુજેન સહસ્રબાહો ભવ વિશ્વમૂર્તે. હે વિશ્વરૂપ, હે હજાર ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં આપ મસ્તકે મુકટ અને આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરો છો. તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. શ્રી ભગવાન ઉવાચ મયા પ્રસન્નેન તવાર્જુવેદમ રૂપમ પરમ દર્શિતમાત્મયોગા તેજોમય વિશ્વમ અનંતમાદ્યમ યન્મે ત્વદન્યેન દદષ્ટ પૂર્વમ. પરમેશ્વર બોલ્યા, મેં પ્રસન્ન થઈને મારી અંતરંગ શક્તિ દ્વારા તને આ ભૌતિક જગતમાં મારા પરમ વિશ્વરૂપના દર્શન કરાવ્યા છે. આને પૂર્વ અન્ય કોઈએ આ અનંત તથા દૈદિત્યમાન તેજોમય આદ્ય રૂપને ક્યારેય જોયું નથી. ન વેદ યજ્ઞાધ્યયનૈર્ન દાનૈર્ન ન ચ ક્રિયભીર્ન તપોર્ભિરુગ્રહિ એવં રૂપઃ શક્યહં નૃલોકે દ્રષ્ટુત્વદન્યેન કુરુ પ્રવીર. હે કુરુવી શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી, કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદાધ્યાનથી, કે ન તો યજ્ઞ કરવાથી, કે ન તો દાનથી, કે સત્કર્મ કરવાથી, અથવા ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે છે. માતે વ્યથા ચ વિમૂઢ ભાવો દ્રષ્ટા રૂપમ ઘોરમિદંડમમિદમ વ્યપેત ભિઃ પ્રતિમનાઃ પુનઃ સ્વં તદેવ મે રૂપમિદં પ્રપશ્ય. તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય છે. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. સંજય ઉવાચ ઇતિ અર્જુનમ વાસુદેવસ્તથોક્તા સ્વકં રૂપમ દર્શયામાસ ભૂય આશ્વાસયામાસ ચ ભીતમેनं ભૂત્વા પુનઃ સૌમ્ય વપુર્મહાત્મ્યા. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું સાચું ચતુર્ભુજ દર્શન દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. અર્જુન ઉવાચ દૃષ્ટેદં માનુષં રૂપં તવ સૌમ્યં જનાર્દન ઇદાનીમસ્મિં સંસ્થિતઃ સચેતા પ્રકૃતિમ ગતઃ. જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું ત્યારે તેણે કહ્યું, હે જનાર્દન, આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્તવાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. શ્રી ભગવાન ઉવાચ સુસુદર્શનમ ઇદમ રૂપમ દ્રષ્ટવાનસી યન્મનમ દેવાપ્યસ્ય રૂપસ્ય નિત્યમ દર્શન કાંક્ષિણઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. નાહું વૈદેર્ન તપસાન દાનેન ચ ચેદ્યયા શક્ય એવં વિદો દ્રષ્ટુમ દ્રષ્ટ્વા નસી મામ યથા. તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાધ્યાનથી, કે કઠોર તપ કરવાથી, કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. ભક્ત્યા ત્વનન્ય શક્ય અહમેવં વિદોર્જુન જ્ઞાતુમ દૃષ્ટમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. મત કર્મ કૃત મત પરમ મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યઃ સ મામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, નક્કી મને પામે છે. ઓમ તત્સિતિ શ્રીમદ ભગવદ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે
વિશ્વરૂપ દર્શન એકાદશોધ્યાય શ્રી કૃષ્ણાર્પણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ રામ. પ્રભુજી આજે માફ કરજો, બહુ ખરાબ રીતે રેસિટેશન કરીશું. ધન્યવાદ. ઓમ તત્સત. આ પ્રમાણે શ્રીમદ ભગવદ ગીતાના વિશ્વરૂપ દર્શન આ નામના 11મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે. ચાલો.